તમે જો પરફ્યુમ શોપની અંદર એન્ટર થાઓ અને ત્યાં જો મિડલ ઈસ્ટમાં આવો અને જે પ્રકારના તમે ઉદ કે પરફ્યુમ્સ તમે જુઓ ને, તો $100 થી શરૂ થાય અને ઇટ ગોઝ ઇનટુ hundreds and hundreds of dollars, thousands of dollars. અને અમુક શેખો તો મિલિયન થી નીચે, કારણ કે ખિસ્સામાં ખણખણિયા હોય. પણ હું આપને કહું છું, એક કલ્પના કરો કે તમે કોઈ પરફ્યુમ શોપમાં છે, આપણા જેવા કોઈ ગરી ગયો અંદર, તમારા ખિસ્સામાં એક પણ રૂપિયો નથી, વગેરે વગેરેમાં ગરી ગયા આપણે, અને કોઈક મોટો શેખ આવે અને $1 million નું પરફ્યુમ લે અને લેતા પહેલા આમ થોડીક બોટલ ઉઘાડે, તો તમને મફત સુવાસ મળે કે નહીં? By just coming here, being in this environment, being a part of this amazing spiritual process, તમે જૂના સત્સંગી હોય કે નવા, કોક સેવા કરી શકશે, some can do સેવા, કોકની એવી તાકાત નથી, ક્ષમતા નથી, ન પણ કરી શકે. You are not judged because of that. પણ એક વાત નક્કી છે કે તમે આવીને બેસો અને ભગવાનના શબ્દો તમારામાં બેસે, તો વગર દાખલે પણ તમને એટલો જ લાભ થાય છે. Being here is very important. અને કેમ આ વાતાવરણ કેમ જુદું છે? તો I will explain. કે આપણી પાસે સત્પુરુષ છે, આપણી પાસે એવા ઈષ્ટદેવ છે કે જે રમતા રમતા પણ કોઈક સંકલ્પ કરે એ પણ આ પૃથ્વી પર સત્ય થાય છે. We have intelligence, ભગવાને આપણને બુદ્ધિ આપી છે, તો આપણે કેવી રીતના કરીએ ખબર છે? આપણે વાતાવરણ જોઈ પ્રિડિક્શન કરી, આકાશમાં ક્લાઉડ જોઈએ, વેધર રિપોર્ટ હોય કે આટલા વાગે રેઇન થવાની શક્યતા છે, અને પછી આપણે કોકને કહે કે બોલો આજે વરસાદ પડશે, તોય નથી પડતો. અને શાસ્ત્રમાં એવું કીધું છે કે મહાન પુરુષના શબ્દ અર્થમ અનુધાવતી. અર્થમ અનુધાવતી એટલે શું? કે આકાશ ખુલ્લું હોય અને આકાશની અંદર ધગધગતો સૂર્ય હોય અને વાદળનું નામ નિશાન ન હોય, પણ સંત એવા હોય કે કહે કે આજે વરસાદ પડશે. The clouds appear, rain builds up and it rains. એમના શબ્દના આધારે સંસાર અને સૃષ્ટિ સર્જાય છે. પ્રમુખ સ્વામી મહારાજ એવા પવિત્ર, બ્રહ્મનિષ્ઠ, ગુણાતીત ભગવાન સ્વામિનારાયણના ધારક એવા સત્પુરુષ ને સંત કે જે શબ્દ બોલ્યા છે એ શબ્દ તમારા ને મારા જીવનમાં સાકાર થતા દેખાય છે. અને we have seen that. People ask me very often કે સ્વામી આ મિડલ ઈસ્ટ ની અંદર મંદિર થવું, મહાન સ્વામી બોલ્યા ને એક ચમત્કાર છે. મહાન સ્વામી બીજું બોલ્યા, ભગવાનનું ઐશ્વર્ય ને ભગવાનની શક્તિ આપણી કલ્પનામાં નથી આવતું. એ તો તમે ને હું તો વાત કરીએ, અત્યારે આટલું બધું મંદિર થઈ ગયું ને તો પણ રોજ મને લોકો મળે છે, મને કે સ્વામી ખરેખર થાય છે. I am being very honest. They ask me, સ્વામી ખરેખર એટલે મંદિર જ થાય છે? Come on guys, it's come out above the horizon. પણ આ મહાન આશ્ચર્ય એટલા માટે છે કે હમણાં જે જાહેરાત કરીને એ પ્રમાણે somebody had told me કે સ્વામી it is easier to build a mandir on the moon than to build a mandir here. કેમ? જે વ્યક્તિ અત્યારે આપણને મળે છે ને બધાને આશ્ચર્ય છે. મહાન સ્વામીએ એકવાર એક પત્રમાં લખીને મોકલ્યું હતું કે અમને જે મહાનુભાવો, જે ધર્માચાર્યો, જે મહાત્માઓ અને જે દુનિયામાં સફળ લોકો અમને મળે છે, એ બધાને આશ્ચર્ય થાય છે
કે આ ભૂમિ પર મંદિર થવું એક ચમત્કાર છે. એક બહુ જ મોટા મહાત્માને ત્યાં અમે ગયા હતા, બાપાની સાથે જ અમે હતા, મહંત સ્વામી સાથે. અને એમણે પણ બહુ જ ભવ્ય આશ્રમ કર્યો હતો, જેન્યુઇનલી ભવ્ય. તમે જોવો ને તો તમે પણ એકદમ ખુશ થઈ જાવ, લાગે ઓહો આ તો બહુ અદ્ભુત કામ કર્યું છે. મહંત સ્વામી મહારાજે બહુ જ અંતરના ભાવથી એમનો હાથ પકડીને કીધું કે આ જે રચના થઈ છે ને અદ્ભુત છે. અને તરત જ એ ધર્મગુરુએ મહંત સ્વામીનો હાથ પકડીને શું કીધું, મગર महाराज आप अबू धाबी में जो कर रहे हो इससे बड़ा कुछ नहीं है. અને બાપા કહે છે કે આ એક ભગવાનનો સંકલ્પ, ભગવાનનું ઐશ્વર્ય. સામાન્ય રીતે આપણે વિચાર કરીએ, આપણે ગમે તેટલો દાખલો ને કલ્પના કરીએ ને તો એ આપણા ભેજામાં આવે એવું નથી. અને એનીબડી, હમણાં જ રિસન્ટલી અમે દિલ્હીમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબને મળીને નીકળ્યા હતા. અને જ્યારે અમે રસ્તામાં આવતા હતા તો એરપોર્ટ ઉપર અમને પંજાબ વિધાનસભાના અધ્યક્ષ મળ્યા. હવે એમને ને આપણને તો એવું કાંઈ, આ તો વચમાં પેસેન્જર તરીકે અમે ભેગા થયા. અને તે જ વખતે પડવારની અંદર કોન્વર્સેશન ઓફ મે બી 30 seconds or just 1 minute, सीधी बात करी के स्वामी जी जो आबू धाबी में जो मंदिर बन रहा है वो आप ही बनाते हो. હવે મારું હિન્દી તો એવું નથી, બ્રહ્મરૂપ છે એટલે બેટર લેસ ઇઝ મોર. એટલે મેં કીધું કે જી હા, કે स्वामी जी वो अकल्प्य है, अशक्य है, वो सबसे बड़ा एक चमत्कार है वहां बनना. હવે somebody I don't even know the name, somebody I've never met, somebody who just meets you as a stranger. પણ બધાના દિલમાં એક વાત આ થાય છે, કેમ? Because it's something different that we could have imagined. દુબઈમાં મને યાદ છે કે એકવાર અમે ફૂટપાથ ઉપર ચાલતા હતા સંતો. Suddenly a car stopped. And I was surprised. Things like this don't happen often. And એમાંથી guess who came out? વામદેવ શાસ્ત્રી, ડેવિડ ફ્રોલી. કદાચ તમે નામ સાંભળ્યું હોય, હું એની પરિચય આપું. ડેવિડ ફ્રોલી એ બહુ જ મોટા વિદ્વાન છે, અમેરિકન છે, આર્કિયોલોજીસ્ટ છે, ઇન્ડોલોજીસ્ટ છે, ગ્રેટ સ્પીકર, અ થિંકર, એકેડેમિશિયન છે, અ ગ્રેટ રાઇટર. અને એમને પદ્મભૂષણ ભારત સરકારે એવોર્ડ આપેલો છે. બહુ જ પ્રભાવશાળી વ્યક્તિ, આપણા કરતા પણ ઉંમરમાં મોટા. જેવા એ ગાડીમાંથી બહાર નીકળી અને તરત જ ફૂટપાથ ઉપર પંચાંગ પ્રણામ કર્યા. I was taken aback. તમારાથી વડીલ and somebody I respected deeply. અને એમને પંચાંગ પ્રણામ કરીને મને જે વાત કરીને I will never forget. You know what he said? કે સ્વામીજી, till now BAPS has built 1200 temples and they are all inspirational. જ્યાં જ્યાં આપણા મંદિરો છે એ બધી જ જગ્યાએ પ્રેરણાત્મક છે, લોકોના પરિવર્તન થાય, પ્રેરણા મળે, બધી જ જગ્યાએ. Till now BAPS has built 1200 temples, they are all inspirational. After Akshardhams they became generational. But one mandir in Abu Dhabi is civilizational. It is bringing countries, civilizations, cultures and religions together. મૂળભૂત આપણા મંદિરોનો હેતુ તો આ છે જ, પણ ભૂમિ છે એના માટે સૌને આશ્ચર્ય છે. અને એના કારણે બધાના મનની અંદર you can see કે there is this amazing અહોભાવ. અબુધાબીમાં મંદિર તો શરૂ થયું, પણ જ્યારે આપણને બહરેઇનમાં મંદિરની જગાની જાહેરાત થઈ, આઈ થિંક એવરીબડી નોઝ. બહરેઇનના રાજાએ આપણને જમીન આપી અને ત્યાં મંદિર કરવાની આવકાર્યા. સાઉદી અરેબિયાની એકદમ નજીક જ કહેવાય બહરેઇન. તે વખતે પ્રાઇમ મિનિસ્ટર સાહેબે ટ્વીટ કર્યું, આખી દુનિયાના લોકોએ એને નવાજ્યું. પણ one big, very respected
very powerful diplomat. He sent an SMS to me. અને SMS ની અંદર શું લખેલું એનો ભાવાર્થ કહું છું કે સ્વામીજી, this is like a Cinderella story. સમજાય છે ને બધાને? ના ખબર હોય તો વાંચી લેજો. Swamiji, this is like a Cinderella story. You are turning fairy tales into reality. In times to come, there will be legends. In times to come, there will be legends about Swaminarayan sadhus having dialogues with Muslim kings. Just as there are legends about Buddhist monks talking with Chinese emperors. અને પછી આગળ લખે છે, હવે સાંભળો, કે once may be luck, but twice is brand BAPS. એક વાર કોઈક તમને પરવાનગી આપે તો કદાચ સમજાય કે કંઈક એને થયું હશે અને કંઈક એવું થયું હશે, આ છે તે છે, પણ બબ્બે વાર બબ્બે જગ્યાએ from everyone who is around. અને આનું કારણ શું છે? તો જ્યારે ગુરુવારી મહંત સ્વામી 2019 ની અંદર ખાત વિધિ માટે આબુધાબી પધારેલા, અને તે વખતે જ્યારે હિઝ એક્સેલન્સી શેખ નયાન મુબારક અલ નયાન એમણે પોતાની ગાડીમાં મહંત સ્વામીને બેસાડીને જ્યારે ગ્રેન્ડ મોસ તરફ લઈ જતા હતા, તે વખતે ગાડીમાં મહંત સ્વામીએ મને કહ્યું કે તમે સાહેબને પૂછો, રાજાને, કે અમને કેમ જમીન આપી. આ હું તમને નિખાલસ કોન્વર્સેશન બારે પાડું છું આજે. We were in the car and I was also wondering, કારણ કે જો એક વાત બધાએ સમજવું જોઈએ, વર્ષોથી આવી માંગણી ચાલતી હતી. We are relatively new. આપણાથી પહેલા પેઢીઓ ગત જે આપણા વડવાયાઓ બધા ત્યાં હતા, બધાએ જ અવરનવર જ્યારે જગ્યા, દેશ ગરીબ હતો ત્યારે પણ મંદિર માટે કંઈક ને કંઈક વ્યવસ્થા અને જગા માટે માંગણી કરેલી છે. તો મહંત સ્વામીએ પૂછાવડાવ્યું એટલે મેં પૂછ્યું, અને તે વખતે શેખ નયાને કીધું એક સિમ્પલ એક જ લાઈન, because you are good people and you make people good. આપણા મંદિરનો હેતુ શું છે? What is the goal of our mandir? Anybody who enters with faith, he changes. Anybody who enters without faith, he becomes still better. Anybody who enters even with suspicion, he still will find peace. Simple answer, you are good people and you make people good. અને જ્યાં સુધી અમે મોસ્ક સુધી પહોંચ્યા, ગ્રેન્ડ મોસ્કમાં, અને પછી ગાડીમાંથી બહાર નીકળતા એમને મહાન સાહેબને કીધું કે આપ આ ગાડીમાં બેઠા, હવે હું ક્યારેય આ ગાડી વેચીશ નહીં, મને કે તું સાક્ષી રહેજે. Once મહાન સ્વામી બેસે છે, every now and then when I go and see him, he will always say, where is my Swami? બરાબર, where is my Swami? So I always have to tell him, explain to him કે મહાન સ્વામી અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. Love. And I think you will also be very proud. તમારામાંથી કોઈ પણ, whenever you get a chance and you come to the Middle East, go to the Grand Mosque. Grand Mosque ની અંદર, which is almost unthinkable. But look at the generosity of the rulers and the genuine belief in tolerance and harmony. Grand Mosque ની અંદર આપણા કોઈ મંદિરમાં તમે નહીં જોયો હોય એવો ઓલમોસ્ટ 20 feet by 15 feet મોટો મહંત સ્વામી મહારાજ અને શેખનો ફોટો છે. And then you ask me, do miracles still happen? They happen before us. And they happen because of love. There is no greater miracle. એટલે કે તમે આકાશમાંથી કંઈક આ કાઢે સોનું કાઢે, એ નથી ઇમ્પોર્ટન્ટ.
There is no greater miracle than love, and that's what's happening. જ્યાં તમે વિચાર કરો, જે કરો, આઈ એમ જસ્ટ ટ્રાઇંગ ટુ ટેલ યુ, મહંત સ્વામી જે બોલ્યા છે એમના શબ્દ ઉપર, અને ચમત્કાર શેનો છે? પ્રેમનો ચમત્કાર છે, પરિવર્તનનો ચમત્કાર છે. અને when we understand this, it doesn't end there. Just before you, and I want to be absolutely clear, that the entire story begins with something again unthinkable, જે અશક્ય અકલ્પ્ય હોય. 1997 ની અંદર જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ મિડલ ઈસ્ટ આવ્યા, તે વખતે પણ ત્યાંનું વાતાવરણ એવું હતું કે આપણે બહુ ફ્રીલી સંતો ફરી શકતા નતા. એવા કોઈ કાયદા કાનૂન નતા, પણ સાંભળેલો જે ગભરાટ હોય ને, you understand what I'm trying to say? Perceived fear. ખાલી અહીંયાથી તમને કોઈ કે પેલી સ્ટ્રીટની અંદર 4 જણ આટા મારતા હતા તો તમે ગૂગલ મેપ બદલી નાખો. Perceived fear. It's not about real fear, but fear actually feeds on your perception. Majority of our fears are like that. ઇન્ડિયાથી કોઈ અહીંયા આવ્યું હોય ને એને કે ભાઈ ઇન્કમ ટેક્સ ના માણસો તારા ઘરની આજુબાજુ, પેલા પાસે કોઈ ઇન્કમ ટેક્સ બિચારો ભરતો નહીં તોય ગભરાટ થાય કે ત્યાં શું કરે છે. Perceived fear. We live in times where fear is exaggerated, fear is perceived, અને એમાંય તમને એટલી જ ચિંતા થાય છે. એટલે તે વખતે કોઈ સંતો નીકળી ના શકે, આબુધાબી જવાની તો સખત મનાઈ હતી. પ્રમુખ સ્વામી સાથે પણ અમારે અવારનવાર બધી વાતો થાય, એમાં બધા મજાક કરે કે બાપા આબુધાબી જવું છે, બધા કે ના ના ના. એટલા કારણસર અમે શારજાના એક રણમાં ગયા, અને રણના ટેકરા ઉપર બાપા હતા. અને તે વખતે એટલું બધું ડસ્ટ સ્ટોર્મ, ડેઝર્ટ સ્ટોર્મ એટલે સેન્ડ સ્ટોર્મ જેવું હતું કે બધાની આંખોમાં રેતી ભરાઈ ગઈ, બધા માથા ઓઢી લીધા હતા. અને બાપાએ શરૂ કર્યું, આજે મારે ઓરડે. હવે ત્યાં કોઈનો ઓરડો જ નતો. અને અમે બધા આમ માથે આમ કરી, લેટ મી ડુ ઇટ, એટલે ખબર પડે. આમ બધા કરી, બધા આમ બેસીને, બધા નીચે બેસીને બધા માંડ ગાતા હતા. એમાં જમા ભૂલે ચૂકે ગાવ તો મોઢામાં રેતી આવે. અને સ્વામી આરતી કરી અને પછી સ્વામી ધૂન કરવા લાગ્યા. નોર્મલી આપણી ધૂન શેની હોય? જે મંદિરો બાકી હોય, કામ બાકી હોય, ન થતું હોય, આ સંસ્થાન એ જ ચાલે. સડનલી બાપા વેન્ટ ઇન્ટુ અ કમ્પ્લીટ ડિફરન્ટ લેટરલ થોટ. સ્વામી કે આપણે અહીંયા પ્રાર્થના કરીએ કે અહીંયા દરેક દેશોમાંથી વૈમનસ્ય દૂર થાય, એકબીજા નજીક આવે, સંસ્કૃતિ નજીક આવે, ધર્મો નજીક આવે, પ્રેમ વધે. અને એ બધી વાતો ચાલતી હતી. એમાં સ્વામી અચાનક બોલ્યા, અને સ્વામી કે આબુધાબીમાં મંદિર થાય. અને વી સ્ટાર્ટેડ થિંકિંગ કે ભાઈ આબુધાબીમાં તો જવાય એવું નથી. નોટ શારજા, નોટ દુબઈ. And that's what he said. ત્યાં 10-12 સંતો, હરિભક્તો 2-3-2-5 હતા, બધા જ બેસીને we were always, we took it with a pinch of sand. We took it with a pinch of sand કે આ બાપા બોલ્યા છે બરાબર છે. I'm here to tell you, anything Pramukh Swami has told you, whispered, even if it's just for fun, it happens because he was different. He saw what no humans could see. We were all there. અને એ સંકલ્પ સ્વામીએ કર્યો, અને એના પછી આપણે કઈ સંકલ્પ લઈને મંડી પડ્યા એવું નથી, બીકોઝ nobody had it in mind. અને આપને આશ્ચર્ય એટલે થશે કે years went, time went, 1997, 2007, as time went, અમારે તો, હું તો I'll be also honest કે બધા મને અહીંયા યશ આપે, that's not true. I am completely accidental. 1997 ની અંદર બાપા જ્યારે પરદેશ યાત્રામાં જવાના હતા, તો બધાને ખબર હશે, જેને સત્સંગનું જો એને ખ્યાલ હોય તો બાપા જોડે જે સંત જવાના હોય ને તો 1-2 મહિના પહેલા ડિક્લેર થઈ જાય. કરેક્ટ? એમાં કથા કરનાર કોણ છે, ગાનારા કોણ છે, ઠાકોરજીની સેવામાં કોણ છે, બાપાના સેવકો કોણ છે, પછી અંગ્રેજીમાં બોલનાર કોણ છે, એવી રીતના બધું જ ડિસાઇડ થઈ ગયું હોય.
2 મહિના પહેલા. અને આ તો આણંદની અંદર રંગોત્સવ પત્યો અને સ્વામી બેઠા હતા અને હું પણ કઈક આંટા મારવા કઈક ત્યાં ગયો. સ્વામી મને કે સાંઈ કે તું ફ્રી છે? મેં કહ્યું કે બાપા તમારે અમને એવું પૂછવાનું ફ્રી છે? અમે તો નવરાજ છીએ. સાંઈ કે ના આપણે ફ્રી હોય તો તું અમારી જોડે ત્યાં આવીશ મિડલ ઈસ્ટ. સર ઓકે. છેલ્લા દિવસોની અંદર ગોઠવાયેલું કે આઈ એકચ્યુઅલી ક્લાઇમ્ડ ઓન ધ બેન્ડ વેગન એઝ એન એક્સ્ટ્રા. લિટરલી એક્સ્ટ્રા. આઈ વોઝ નોટ ઇવન ધેર એઝ અ પાર્ટ ઓફ ઇટ. પણ ચાલો, આઈ વોઝ અ સાક્ષી ઓફ ધીસ. 2001 જ્યારે ભૂકંપ આવ્યો અને ભૂકંપ પછી તો આઈ વોઝ ઇન્વોલ્વ ઇન ભૂકંપનું કામ ના અંતે 2001 સડનલી ક્લિન્ટન કેમ ટુ અક્ષરધામ. સો આઈ વેન્ટ બેક ફ્રોમ ભુજ ટુ કોઓર્ડિનેટ દેટ ક્લિન્ટન વિઝિટ. અને એના પછી 2001 તો પૂજ્ય વિવેકજીવન સ્વામીનું નામ પણ હતું અને ટિકિટ્સ ને અંતે બધું ડિક્લેર થયું હતું. સડનલી બાપા સાહેબ, બાપા કે તું આવી શકીશ મિડલ ઈસ્ટ? હશે યે ધેટ વોઝ સુપર વગેરે વગેરે. ઇટ વોઝ જસ્ટ વન ડે ની અંદર વિવેકજન સ્વામીનું નામ કેન્સલ થયું. અમે તમારે કોઈ વાર લાગે ને કે મારું નામ હતું કેમ કેન્સલ, દુઃખ નહીં લગાડું. અમારું તો વારે વારે થાય છે. તમને લાગે કે મારું નામ અહીંયા હતું, મારું પાછળ બોલી આવે, ધેર્સ નથિંગ ઇન અ નેમ. આ તો શેક્સપિયર બોલી ગયા પણ એ સાચી જ વાત છે. વોટ્સ ઇન અ નેમ? હુ આર વી એન્ડ વોટ ઇઝ આવર કોન્ટ્રીબ્યુશન એનીવે? આપણે રવિ સભાની અંદર મંદિરે આવીએ એટલે આપણને લાગે કે આપણો હક દાવો છે મંદિરે. વોટ હક દાવો? હમણાં શિક્ષાપત્રીનો ચોપડો બારે કાઢો ને અને હવે આપણે સત્સંગ દીક્ષાનું કાઢો, એમાંથી કેટલા નિયમ ધર્મ પાડે તાવડે કે ના સામે બેક સીટમાં રાખ. નેચરલી વી ગો ઇન ધ બેક સીટ. આગળ કોઈ રહે જ નહીં, બધાના પત્તર ઉડી જાય. So I want to say કે actually એમાંય વગેરે વગેરે it was not there. I just came by accident. Accident એટલે બાપાએ કીધું એટલે we sat in. All I want to say કે whatever that happens, happens as per the will and wish of our Guru. And as time went, આપણે 28 વર્ષ આ સ્ટેજ છે ને, આ સ્ટેજ એને બસ આગળ આમ અડાડી દો ને, આટલું જ. આટલા જ નાના ખંડની અંદર 28 વર્ષ દુબઈની અંદર સભા ચાલીશ. સ્ટેજ છે બધા, આનાથી જરાય આગળ વધતા નહીં એમ. આટલી જ નાની એરિયાની અંદર 28 વર્ષ સભા કરી છે. એમાં પ્રમુખ સ્વામી આવીને સભા કરીશ ઓન ધી સ્ટેજ અને તમે બધા બેસી ગયા હોય. આ જ પરિસ્થિતિની અંદર, બીકોઝ ત્યાં કોઈએ હિંમત જ નથી કરી કે આગળ બારે જવાય. The more under the radar, the more quiet, the more invisible, the better. Suddenly we felt કે આપણે ચાલો એક નાનો વિલા ત્યાં મેઇન સેન્ટરની અંદર રેન્ટ કરીએ ને એમાં આપણે સભા મૂવ થાય. તો હરિભક્તોનો પહેલો પ્રશ્ન શું હતો કે સ્વામી ત્યાં પછી આપણે રસપુરી કેવી રીતના બનાવીશું? શું ભાઈ રસપુરી યાર? હું તમને સાચી વાત, મારી પાસે ક્વેશ્ચન આવે કે સ્વામી પછી એ વિલામાં આપણે રસપુરી કેમ? મેં કહ્યું ભાઈ રહેવા દો ને રસપુરી, અત્યારે છે જ રસપુરી આપણે. પણ એનીવે this is like a homely gathering, that's why I'm telling you simple questions like us, this tie us down. આજે પણ તમે સભામાં આવ્યા છો ને, જો તમારે સભામાં ન આવવું હોત ને તો દરેકને એક એક કારણ તો મળે જ. શાંતિથી વિચારજો, મળે જ. હા મળે જ. પણ તમે મક્કમ થઈને મન નક્કી કર્યું છે મારે જવું જ છે તો 1000 કારણ પણ નડતા નથી. When we decide that we want to make a difference, we want to do something else, then change comes. The real fault lies in our own mind, in our own self, in our own perception. તે વખતે નક્કી કર્યું ચાલો આપણે બીજી જગ્યાએ કરીએ, આ છે તે છે, અને એમાં આપણો જે વિલા હતો એને કંઈક નોટિસ મળી. કેમ? સિમ્પલ વાત છે કે તમે રેઝિડેન્શિયલ એરિયાની અંદર તમે ભજન ભક્તિ કરી શકતા નથી. ફેક્ટ છે, ક્લિયર છે. So I said, ભાઈ આ નોટિસ મળી તો can we do anything? All the great minds, all the great people who have been there for generations said કે સ્વામી nope,
You can't go. I said, can I go and meet any royal family member? You never know until you try. समझ गया? If somebody wants to do a business, just do it. It's better to fail than not to try. સમજાય છે હું શું કહું છું? You never know until you try. And we went into that majlis completely uninvited. There were 50 sheikhs. We were the only sadhus. No Hari Bhaktas accompanied us for the sake of perceived fear. I'm being very frank. And I agree with them. કારણ કે બિચારા 40 વર્ષથી બિઝનેસ કરતા હોય ને અમારા કારણે why would I even risk that? But I want to tell you that Bapa is always with you. If your heart is pure and your intent is pure. We stood there alone. બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા કે બે સાધુ, સાધુ તો શબ્દ જ નતો, આવા ઓરેન્જ કપડાવાળા. So one of the persons in that majlis asked us, why are your clothes orange? એવું તો તમે નથી પૂછ્યું, કોઈએ પૂછ્યું ને, નાના બાળકે નથી પૂછતા. And the answer that came to my mind, and I'm not telling you કે આ શાસ્ત્ર આન્સર છે કે નહીં, શાસ્ત્રમાં તો ઘણા અર્થ છે કે ત્યાગનો રંગ છે, બરાબર, અને શૌર્યનો રંગ છે. But one of the answers that came to my mind, અને ભગવાનની દયાથી, I just said, Your Highness, as such we are Hindus, and when we die, we are cremated and not buried. The color of the fire that consumes our body is either yellow, orange, or red. This is a reminder that we are dying every day, every minute, every second. So do as much good as you can to as many people as you can, in as many ways as you can, and as long as you can. This is what it means. And everybody in that majlis was touched. And that's how our simple relationship began. And that's when I went back to Bapa and said, Bapa, ame Raja Maharajaone madiye, to Bapa ke madvu. Bapa madiye to ame મંદિરની વાત કરીએ, સ્વામી કે કરવી. મેં કીધું બાપા કદાચ સંજોગો જોતા કશું કાયમી ન કહેવાય. સ્વામી કે આ પૃથ્વી જ કાયમી નથી, તું કાયમી નથી. જ્યારે દેશકાળ સારા હોય ત્યારે છાતી ઉપર મૂકી દેવું. ભગવાન જોનાર બેઠા છે, ભગવાન સારા દેશકાળ કરશે. The strength of everything that has happened, it is because of Pramukh Swami's wish, will and his guidance, his love. અને એના કારણે દેશકાળ પણ બદલાયા. This was in 2013. Come 2014, our honorable Prime Minister, who was the Chief Minister, became the Prime Minister of India. 2015 જ્યારે એ યુએઈમાં જતા હતા, તે વખતે એમનો સામેથી ફોન આવ્યો કે તમે ત્યાં યુએઈ ની અંદર કંઈક મંદિર બનાવવાની વાત ચાલતી હતી. મેં કહ્યું સાહેબ વાત ચાલતી હતી પણ કંઈ થયું નથી. His friendship with His Highness Sheikh Mohammed bin Zayed Al Nahyan, that grew and flourished in such a way કે આપણને તે વખતે 2015માં 2.5 એકર જમીન આપી સેવામાં ફ્રી. પણ ત્યાં પૂરું ના થયું, because when they met us, they changed it to 5 acres. When they met us again, they changed it to 13.5. And for the last time, they changed it to 27 acres of land, completely free of charge, no strings attached. અને જ્યારે આપણે કિંગના પેલેસની અંદર પૂજ્ય ઈશ્વર સ્વામીને અમે સંતો ત્યાં ગયા, અને વી ગેવ ધેમ ધ ચોઇસ કે એક હરિ મંદિર એ શેપનું કરીએ અને એક પથ્થરનું શિખરબદ્ધ મંદિર. અને
રાજાઓની પણ ઉદારતા જુઓ. Look at the generosity of the rulers. And I really want to tell you and appreciate. Look at the generosity of the rulers. He said in the royal court, to make the traditional one. આપણે કીધું કે સાહેબ એમાં મૂર્તિઓ આવશે, આકાર આવશે, પશુ પંખી બધું જ આવશે. He said, make the traditional one. I want the whole world to see. કેટલી બધી ઉદાર ભાવનાથી આખું આ મંદિરની શરૂઆત થઈ છે. અને આજે I want to tell you that everybody has come forward from different places, different leagues, different environments. Everybody has come to place their part. When we started this brick by brick પૂજન કરીને બધાએ મૂકવું, naturally કે આપણે તો ખાલી પહેલી ઈટ મૂકવાની હતી, normally એક સેરેમની થઈ જાય. Some people told me કે Swami, can I come in the evening? I said okay. Some people say, Swami, can I come in the morning tomorrow? I said okay. Then I said, come at your time. God is literally available 24 hours. અને તમને જાણીને આશ્ચર્ય થશે, till date almost 50,000 people have come to put a brick in that mandir. 50,000 people have come. You might wonder કે સ્વામી ત્યાં આપણા સત્સંગી કેટલા છે? તો I want to be frank, in the whole of UAE, not just Dubai, આબુધાબીમાં લગભગ આપણી પાસે છે ને 10 થી 11 સત્સંગી કુટુંબ છે. And the whole UAE, just 200 Satsangi Kutums, and this is what they are doing. So now you should understand. Hello, Johannesburg. We are the same material. We have the same DNA. UAE, Abu Dhabi is not different. મહાન સ્વામીએ જે કીધું છે કે જ્યાં ભક્તિ છે ત્યાં મિરેકલ થાય છે. ભક્તિ છે ત્યાં મિરેકલ થાય છે. અને I really want to tell you, if you have that devotion which you do, કદાચ આપણને થતું હશે કે સ્વામી અમારું મંડળ નાનું ને આટલું મોટું મંદિર. તમારું મંડળ મોટું છે. ડોન્ટ સે નાનું છે. જેનું દિલ મોટું એ મંડળ મોટું. And I believe ભગવાન પણ છે ને આપણા ખભાના સ્ટ્રેન્થ જોઈને જ તમને ભાર આપે છે. Don't think Pramukh Swami Maharaj or Mahan Swami would do anything that will break the mandal. Nope. As long as you are united, as long as you are one, miracles still do happen. And how do they happen? How will we work them? આજે જ હું સાઇટ ઉપર ગયો, and I want to talk about us, Johannesburg. આજે જ અમે સાઇટ ઉપર ગયા, and I really want to tell you, when I entered, it made me feel so proud of the complex that you are making. Incredible થશે. કદાચ તમને લાગશે કે સ્વામી આ છે તે છે, આ અમે ઘણા એવું લાગશે આપણે નાના માતા શું ખોટા છે? એ તો તમે ઇન્ડિયા હતા તો શું ખોટા હતા? અને તમે બધા જ સ્ટોરીઝ કહેશો કે સ્વામી અહીંયા તો આમ થયું, જયારે ઇન્ડિયા જાય તો એટલી બધી સ્ટોરીઝ કે નહીં આમ હતું, પેલા આમ થયું, બે જણને પકડી ગયા ને તો પછી રો ને ઇન્ડિયામાં. If you are here, then we should contribute to the landscape and the culture of Johannesburg. You are capable. અહીંથી કરીને તમે દેશમાં કહો, અહીંથી અહીંયા કરો, અહીંયા કર્યું, બધું આગુ પાછું ના કરતા. Love the land that has made you. અને ભગવાન અને સંત ક્યારેય કોઈ કાર્ય શરૂ કરે ને એ ના પૂરું થયું બને જ નહીં. જે તમારે હવેલી બને છે, આગળ ઉપર બધું બનશે, જે મંદિર બનશે, અને તમે કદાચ કહેશો કે સ્વામી પણ આ છે થોડું દૂર પડે. Do you know where the Mandir of Abu Dhabi આપણું છે? ખબર છે ક્યાં? દુબઈ થી almost 90 kilometers away. Abu Dhabi થી almost 70 kilometers away, in the middle of the desert. છતાંય અમે રક્ષાબંધનનો ઉત્સવ કર્યો ત્યારે 18,000 માણસો આવ્યા હતા.
All non-satsangis. I've always been thinking in my mind કે પહેલા જે મંદિરો બનતા હતા ને એ શ્રદ્ધાના પ્રતીક હતા. એ એક્સેસિબિલિટી, રોડ એક્સેસ, બસ છે કે નહીં, અવેલેબિલિટી, કેન આઈ ગો, વિલ ઇટ રીચ, ઇઝ ઇઝ ઇન ધ હિન્ટરલેન્ડ ઓફ પીપલ, એવું નતું. કેદારનાથમાં જેને મંદિર બનાવ્યું, એમ્પ્ટી રહેશે? સાચી શ્રદ્ધાથી મંદિર ચંદ્ર ઉપર પણ બને ને તોય વી ગુજરાતીઝ વિલ ગો. તો પછી જોહાનસબર્ગ નું મંદિર દૂર પડશે? ટેલ મી, યસ ઓર નો? સે ઇટ લાઉડલી. ઇઝ ઇમ્પોસિબલ. શ્રદ્ધા છે, ભક્તિ છે, નથિંગ ઇઝ ફાર. ઇફ કેદારનાથમાં લોકો જતા હોય, ઇફ દુબઈ, આબુધાબી ની અંદર લોકો આવતા હોય, it's something that we have to change within ourselves. The mandir will bring that change. નાના મોટું આપણા મનમાં બધું રહે, પણ I really want to tell you કે this is our way of preserving our culture, values and satsang. પૈસા કમાઈએ પણ સંતાનોનું ધ્યાન નહીં રાખો ને તો જેની માટે કમાવો છો ને એ જ તમારા નહીં રહે. એક બહુ જ મોટા માણસ મને મળવા આવ્યા હતા, બિન સત્સંગી છે, કેટલાય દેશોમાં ઓર્ફનેજ ચલાવે છે, અનાથ છોકરાઓને છોકરીઓને સાચવવા, બહુ જ મોટી સેવા કરે છે. કમ નસીબ એવું થયું, એમની જ 16 વર્ષની દીકરી ઘરમાંથી ભાગી ગઈ. You understand? Taking care of your people, taking care of the values. આપણે જે કાંઈ કરીએ છીએ એ આપણે ખાલી કન્ટેમ્પરરી માટે નથી કરતા, ભવિષ્ય માટે કરીએ છીએ. તમારા બાપ દાદાઓ માટે આપણે શ્રાદ્ધના પક્ષની અંદર કેટલી પૂજા કરીએ છીએ. હા, બધા આપણા વડવાઓને યાદ કરીએ છીએ ને એના આધારે આપણે છીએ. તો એમ માનું છું ભવિષ્યની પેઢીઓ માટે કાંઈ નહીં કરવું. Do you think bank balance alone is enough? It's not enough. સંસ્કાર, સંસ્કૃતિ, એનું જતન, ભગવાને આપણને એવી શક્તિ, એવું વાતાવરણ આપ્યું છે, તો we have to do it. અને યાદ રહે કે આ મંદિર તમને લાગે છે કે it's just a મંદિર, is not just a મંદિર. અંગ્રેજીમાં એક કહેવત છે કે first men build buildings, then buildings build men. આપણે જેવા બિલ્ડિંગ બનાવશું ને એવી સંસ્કૃતિ અને સમાજ તૈયાર થાય છે. જે સમાજની અંદર પબ્સ અને દારૂના પીઠા જાજા હોય તો પબ્લિક પણ એવી જ પેદા થાય. રોમની અંદર કોલોસિયમ હતા, સ્પોર્ટ્સ, ગ્લેડિએટર સ્પોર્ટ્સ હતી, તો જનરલ પણ પબ્લિક છે ને ફિટ હશે. ખ્યાલ આવ્યો ને? તમે સ્પોર્ટ્સ સ્ટેડિયમ બનાવો તો એમાંથી સ્પોર્ટ્સ વીર ઉભા થશે જ. મૂવી થિયેટર્સ બનાવો તો પછી બધાને કાંઈ લેવા દેવા વગર એમને એક્ટિંગ કરશે ઘરમાં. હું કોઈ વસ્તુને નીચી પાડવા નથી માંગતો. એવરીથિંગ ઇઝ નેસેસરી ઇન ઇટ્સ ઓન વે. હોસ્પિટલ્સ બનાવશો તો પીપલ વિલ બીકમ હેલ્ધીયર. ક્લિયર છે કે એને દવા થાય, આ છે, તે છે, એવરીથિંગ વિલ હેપન. પણ દરેક જગ્યાએ આપણે એક વાત તો કરીએ જ છે કે મૂલ્ય. અત્યારે શિક્ષણ પણ મૂલ્યહીન થઈ ગયું. મેડિસિનની અંદર પણ ડોક્ટર્સ હોય જુદું, કરે જુદું, વધારે તમારે ટેસ્ટ લેવડાવે, એમાં એની પાસે પોતે કમાણી કરે. બધી જ જગ્યાએ જુદું જુદું આખું થઈ ગયું છે. તો મૂલ્ય ક્યાંથી આવશે? When you make the temple, it generates the right values for your children. કોઈની પણ બહારના કોઈ બિન સત્સંગીની ઘરે જાઓ તો એના નાના બાળક તમને પગે લાગશે જ નહીં. અને આપણા ઘરે કોઈ મહેમાન આવે એટલીસ્ટ આપણો બાળક ત્યાં જઈને પ્રેમથી પગે લાગે છે. આ સંસ્કાર ને આ સંસ્કૃતિ આપણને મંદિરોમાંથી મળે છે. હું તો એના ઉપર વચ્ચે આગલી વાત કરું છું. Whenever do we get a time to actually participate in something bigger than ourselves? વધુમાં વધુ તમે એક ઘર હોય તો બીજું ઘર લો. હા, 2 ઘર હોય તો તમે ઇન્ડિયામાં એક નાનું ઘર લો.
રહેવાના તો એકમાં જ છો, સમજાય છે ને? બીજા બે આઈડલ જ પડ્યા હોય છે દેખાડવા માટે. અને એ પણ હું તમને કહું, જેટલો મોટો વ્યવહાર કરો ને, જે જરૂર કરતા, એનીથિંગ એક્સેસ ઇઝ અ બેગેજ. સ્વામી આ શું કહેવા માંગો છો? એનીથિંગ એક્સેસ ઇઝ અ બેગેજ. શું કહેવા માંગુ છું? ઘરમાં કોક મોટો મહેલ હોય, એમાં 50 રૂમ હોય ને, રહેવાના તો 2 માં જ, બીજી 48 ખાલી સાફ સુફી કરો. એનીથિંગ એક્સેસ ઇઝ બેગેજ. અમારે સારું કે અમારે સવારના ઉઠીને 1 સેકન્ડ પણ કપડા સિલેક્ટ કરવામાં ટાઈમ જતો નથી. અને તમે કહો સ્વામી મારે આમ તો પાછા 6-7 કપડા જોઈને પહેરતા એટલું જ પહેરો, કારણ ફિટ એક જ થતો હોય. ત્યાં પેલા થોડા જાડા થઈ ગયા, કે બધા પાતળા થઈ ગયા, કે કંઈક ને કંઈક થઈ ગયું હોય. બધા તમારા મેડ ટુ મેજર કપડા હોય, 2 જ ફિટ થાય. પછી કે સાલું આમાં જ હું સારો લાગુ છું એમ. હું આપને કહું છું, એનીથિંગ એક્સ્ટ્રા ઇઝ અ બેગેજ. જેના ઘરની અંદર કોઈ પણ વસ્તુ જાજુ હોય ને, ઇટ્સ ઓલવેઝ અ પ્રોબ્લેમ. વેધર ઇટ્સ ક્લોથ્સ, whether it's rooms, whether it's cars, even money that you can't handle. બોલો અત્યારે હું તમને $1 અબજ આપું ને, જોક નથી કરતો ભાઈ, સાંભળો. અને ચાલો ભાઈ 1 અબજ તો બાજુ પર રાખો. હું ખાલી તમે આગળ બેઠા છો, આપણે નિરંજનભાઈ, તમારા હાથમાં હું કોહિનૂર હીરો મૂકું. કયો હીરો? કોહિનૂર, બરાબર ને? એટલે તરત જ તમને ચટપટી શરૂ થઈ જાય કે સાલું, કે આ સાલું સેફ નથી. ભાઈ મંદિર જ છે, પણ તમને આમ ચટપટી થવા મને કે આને જઈને હું કંઈક મૂકી આવા. તો હાથમાં કોહિનૂર એટલે તો કેટલો બધો પ્રાઇસલેસ. તરત તમને છે ને શંકા કુશંકા થવા માંડે. એટલે પછી તમને કહું કે ભાઈ નિરંજનભાઈ, એવું હોય તો તમને અઘરું પડતું હોય તો તમે બાજુમાં મુકેશભાઈને આપો, એ રાખશે તમારા માટે. તમે લાગે કે મુકેશભાઈ પાછો ધર્માદામાં આપી દે તો you will lose faith in your friends. તરત જ. પછી હું કહું કે એક કામ કરો, તમે કહ્યું તો તમારા ઘરેથી પાછળ બેઠા હોય તો એમને કે ના સ્વામી, એ તો મારા કરતા ભૂલકણા છે લે. તો હું તમને કહું એક કામ કરો, એવું હોય તો તમે ઘરે મૂકી આવો. એ કે ના સ્વામી, ઘર તો સેફ જ નથી. તો તમે સુઈ રહો છો, આટલા વર્ષથી ત્યાં જ છો, હવે સેફ નથી. પછી કહો એક કામ કરો, તમે બેંકમાં કે ના સ્વામી, એ બેંક ઉઠી જાય છે, આ તો ડગલે ને પગલે બેંક બેસી જાય છે. પછી તમે કે એવું ના હોય તો તમારો જે આખા દેશનો મુખ્ય કોણ છે, પ્રેસિડેન્ટ, એને આપી આવો, એ તમને આમ કરે છે. તો હું તમને કહું, સી યુ સ્ટાર્ટ losing faith in your friends, in your family, in the system, in banks, in your leaders. હું કહું એક કામ કરો, તો લાવો મને આપો, પણ તમારે જોઈ તો યુ વિલ લૂઝ ફેથ ઇન મી, કે ફરી નહીં આપે તો. So I want to tell you કે નોર્મલી આપણે આ લાઈફની અંદર, લાઈક આઈ વોઝ સેઇંગ, એનીથિંગ એક્સેસ ઇઝ અ બેગેજ. જમવા બેઠા હોય ને, અને તમે જમતા હો, અને પછી 2 પૂરી વધારે ખવાઈ જાય ને તો આખો દિવસ બગડે. થાય છે કે નહીં બોલો? સારું છે કરતા 4 ચમચી વધારે જતી રહે ને, એનીથિંગ એક્સ્ટ્રા ઇઝ અ બેગેજ. નડે છે તમને. હકીકતની અંદર આઈ એમ ટેલિંગ યુ, એનીવેર યુ ગો, કોઈ પણ વસ્તુ એક્સ્ટ્રા હોય ને, એમ એક્સ્ટ્રા વિચારો પણ બેગેજ જ છે. ન લેવા દેવા વગરના વિચારો, ઇટ્સ બેગેજ. ઇટ હર્ટ્સ યુ, it actually complicates you. All I'm trying to tell you
કે આપણને ભગવાને એવો ચાન્સ આપ્યો છે કે જે કઈ આપણો વ્યવહાર છે આપણા માટે પૂરતો છે. યોગીજી મારા દ્રષ્ટાંત આપતા તે કે ઊંટ હતું, કેમલ, અને કેમલ બિચારું બેઠું હતું, આમ જ્યાં એની ડોક પહોંચે ત્યાં બધા પાંદડા ખાયા કરે. અને પછી એ ઊંટને વિચાર આવ્યો, એને ભગવાનનું તપ કર્યું અને ભગવાને કીધું તારે માંગ માંગ. શું કીધું કે મને છે ને બહુ લાંબી ડોક આપો. એટલે અહીંયા બેઠું બેઠું બધા જ હું પાંદડા આ તે 4-5 ગાવ દૂર બધા પાંદડા વીણી વીણીને ખાઈ શકું, બેસી જ રહું. ગુડ. એનીથિંગ એક્સ્ટ્રા ઇઝ બેગેજ. કારણ કે ડોક ત્યાં રહી, આંખો ત્યાં, વચમાં 10 કિલોમીટર લાંબી ડોક, એટલે વચમાં શિયાળ્યા અને આ અંતે બધા બચકા ભર ભર રાખે ડોક ખાઈ ગયા. લે, કોઈ પણ વસ્તુ આપણા કાબુથી લાંબુ થાય ને એટલે તમને તકલીફ થાય છે. So I wanted to tell you, જે કાંઈ વ્યવહાર ભગવાને આપણને આપ્યો છે ને એ પૂરતો છે. જે કાંઈ ભગવાન આપણને શક્તિ આપે છે એ પ્રમાણે આગળ વધતા જ જવું. પણ I also want to tell you, આ દુનિયામાં સૌથી મોટામાં મોટા માણસ હોય એમને પણ આવા મંદિરો બનાવવાનું ભાગ્ય મળતું નથી. They can create bigger hospitals, they can create bigger things, but creating something that far outlives us, એ છે જ નહીં. And you might ask me, કે સ્વામી ખરેખર it is so different? Yes, I'll explain to you. કે ઘણીવાર આપણા મનમાં એવું થાય કે સ્વામી આ દેશનું અત્યારે વાતાવરણ એવું છે, કદાચ કોઈને એમ થાય કે મારા મનમાં છે કે 5 વર્ષથી વધારે મારે રહેવું નથી, તો પછી હું આ મંદિરમાં શું કોન્ટ્રીબ્યુટ કરું? But I also want to tell you કે જ્યાં તમે જ્યારે હો, આવતીકાલ તમે ને મેં જોઈ નથી. અને આ દેશમાં તો ભગવાનના ઐશ્વર્યની ઝાંચી જરૂર છે. જ્યાં આપણે હોઈએ ત્યાં આપણે જેટલા સત્કાર્યમાં આપણું કાર્ય લગાડીએ ને તે ભગવાન આપણને અચૂક મદદ કરે છે અને આપણા દેશકાળ બદલાય છે. યુ હેવ ટુ બી ક્લિયર ઇન યોર ઓન હાર્ટ. અને એટલા તમે જો પોઝિટિવ થશો ને તો કોઈ દિવસ પ્રશ્ન ના થાય. ભગવાન અને સંત ક્યારે એવો સંકલ્પ નથી કરતા જે અફળ થાય. યુગાન્ડાની અંદર બધા જ આપણા મંદિર લઈ લીધા, પણ ભગવાન અને સંતના શબ્દમાં એટલી તાકાત છે, બધા પાછા આવ્યા અને સત્સંગ અનેક ગણો થઈ ગયો કે નહીં? સાક્ષી જ છે આપણે, ક્યારેય અફળ જતા જ નથી. So what Pramukh Swami Maharaj and Mahan Swami has envisioned here is completely different. તેમાં આપણે પાર્ટિસિપેટ કેવી રીતના કરવું? So maybe you're not an architect, maybe you're not a designer. આપણે તો એક ભક્ત છે, આવીએ છીએ, કોકની પાસે ધન હોય ધન આપે, કોકની પાસે સમય હોય તે સમય આપે, કોકની પાસે. પણ એક વાત છે, આપણે બધા જ પાર્ટિસિપેટ કરી શકીએ એમ છે. પહેલું તો તમારા મનની અંદર એબ્સોલ્યુટ ક્લિયર હોવું જોઈએ કે આપણા આનાથી મોટા કોઈ ભાગ્ય નથી કે જ્યારે આ દેશકાળની અંદર પણ આવું મંદિર થતું હોય એમાં આપણે એના ભાગરૂપ બની શકીએ. એનાથી મોટું કોઈ ભાગ્ય છે જ નહીં. The Egyptian simple people who built the pyramids never built the pyramids to become famous, but it was their passion and it was their commitment, and they created something કે હવે પિરામિડ્સ ના કારણે છે ને ઇજિપ્શિયન સંસ્કૃતિ જીવંત રહી. તમને લાગે કે સંસ્કૃતિ આપણને પિરામિડ્સ આપ્યા? તો ભાઈ એ પિરામિડ્સ એ સંસ્કૃતિને બચાવી લીધી. એક સમય એવો આવશે કે જે કોઈ માણસ, ધારો કે પરગ્રહમાંથી એલિયન્સ આવે, હવે તો શક્ય છે જ, પરગ્રહમાંથી એલિયન્સ આવે અને બધે તપાસ કરતા હોય કે ભાઈ આ શું છે, આ શું છે, ને પરહેપ્સ ઇન્ડિયામાં, અમેરિકાની અંદર, ઓસ્ટ્રેલિયામાં, મિડલ ઇસ્ટમાં, સાઉથ આફ્રિકામાં, બધી જ જગ્યાએ એક જ પ્રકારના મંદિર સ્ટાઇલ જોવે. તેને લાગે છે અહીંયા કોક એક વ્યક્તિ હશે જેનું સામ્રાજ્ય આખા વિશ્વમાં હશે.
You are becoming a part of that dream. આપણી કોઈ હેસિયત નથી વ્યક્તિગત તરીકે, પણ સામૂહિક તરીકે we can do something which Bapa has given us the opportunity. And I also feel કે આપણા મનની અંદર જેટલું તમે મન તમારું પરફેક્ટ કરશો ને, the greatest miracle that Pramukh Swami always said is the one that you work with your life. આપણા જીવનનો જે ચમત્કાર તમે ઉભો કરો એટલે શું, શરૂઆત ક્યાંથી થાય છે? શરૂઆત તમારા મનની પોઝિટિવિટીથી શરૂ થાય છે. તમારા જીવનમાં તમારે કોઈ પણ એક વસ્તુ બદલવાની હોય ને, ચેન્જ ધ વે યુ થિંક, બધું જ બદલાઈ જશે. આમાં કઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી, પણ પ્રોબ્લેમ ક્યાં છે? લેટેસ્ટ સાયન્સ સેઝ કે આપણને એક દિવસમાં 70,000 થોટ્સ આવે છે. કેટલા? How many thoughts do we get in a day? 70,000. અને ઘણી વાર આપણને લાગે યાર 6 કલાક કઈ વિચાર જ નથી. પેલા આમ લઈને બેઠા હોય પછી કે કઈ નથી સૂઝતું. ના, from your awakening stage to your subtle and to the deep sleep and the subconscious, you get almost 70,000 thoughts. પણ પ્રોબ્લેમ શું છે? 70,000 thoughts ની અંદર 90% thoughts છે ને રેપેટિટિવ છે, પુનરાવર્તન થયા કરે. ખ્યાલ આવ્યો ને? આપણે કોકને ફોન કરવાનો તો દિવસમાં 15 વાર છે ફોન બાકી ફોન બાકી ફોન બાકી. એને કઈ કરનાક ને યાર, એકની એક વાત વારે વારે આવે. કોક તમને 2 શબ્દ કહી ગયો કે પેલો બોલી ગયો, પછી થોડો સખત બોલી ગયો, અને 5 જણ કે બોલી ગયો, પેલો તો બોલીને જતો રહ્યો, તમે એને પકડી રાખ્યો, બીકોઝ ધીસ ઇઝ આવર પ્રોબ્લેમ. કોક તમને સભામાંથી એક જ વાર ઉઠાડે ને તમે દર રવિ સભામાં ઉઠી જાવ મનથી, કારણ મને ઉઠાડ્યો તો. વાય? 90% of your thoughts are what? Repetitive. ઉંમર થાય ને એટલે તમારે ખુરશીમાંથી ઉભા થવો હોય તો 10 વાર વિચાર કરો કે ઉભો થવો, હવે તો થવો જ, હવે થવો. છોકરાઓ ભણવા બેસે તો આજે મેથ્સ છે, આજે મેથ્સ છે. કેટલી વાર પરીક્ષા તો આવવાની જ છે, ફિક્સ જ છે આવતીકાલે. તો આવતા આગલા દિવસે 15 વાર વિચાર કે કાલે મેથ્સની પરીક્ષા છે, કાલે મેથ્સની પરીક્ષા. Do you agree with me? 90% of your thoughts are repetitive. તમે ખીચડી બનાવવા મૂકી હોય ને, વિસલ ના વાગે પહેલા તો 10 વાર વિચારે કે વિસલ વાગી. 90% of your thoughts are preoccupied with what? Repetitive thoughts. Repetitive thoughts તમારે જે કરવા છે એની માટે, અને બીજું જે જેમને બની ગયું છે ને વીતી ગયું છે એ ભૂલાતું જ નથી, રિપીટ જ થયા કરે. You can't get rid of it. So your brain is preoccupied by 90% repetitive thoughts. 70,000 માં તો આટલા કરી ગયા. ઘણા ચાલશે કે હવે બસ પકડવાની, ઘરે જવાનું, આ છે એકનું એક વાત વિચાર ચાલ્યા કરશે. પણ કમનસીબી એ છે ઓલમોસ્ટ 70 to 75% of those thoughts are negative. પ્રકૃતિ જોજો તમારી ને મારી બધાની. કોઈ અત્યારે જાહેરાત કરે કાલે સવારે 6 વાગે આપણે યાત્રા, બધા કે કેમ 6 વાગે શરૂ થઈ જશે? પેલું જ નેગેટિવ. કેમ 6 વાગે? 7 વાગે કેમ નહીં? પાછો આર્ગ્યુમેન્ટ ઘણું કરે, પછી કે તું હું તો 12 ગામ છું, પણ તું શેની માટ કરે છે આટલી આર્ગ્યુમેન્ટ? તો આ તો લેવા દેવા જ નથી, તોય ચાલ્યા જ કરે, વિતંડા વાત ચાલ્યા જ કરે. 95% are repetitive, so I'm talking about the 5% which are not repetitive, and 75% are negative. Let's talk about the 5% which are not repetitive, and let's talk about turning those 5% of positive thoughts into the 95% repetitive. Don't turn the negative thoughts into the repetitive. સારું કામ કરવું છે તો તમારા પાસે કેપેબિલિટી છે જ, 95% repeat it.
સમજાય છે? ઇટ્સ અ વેરી સિમ્પલ સિક્રેટ that I'm trying to teach you. Your mind has the capacity to repeat the one thing. અમે તમને કંઈક કહીશું, ના ના સાહેબ મારે તો રિપીટ કરતો જ નથી, પણ 95% અવળું તો કરો જ છો, તો સવડું કેમ નહીં કરો? If you start, then the way you think will differ. આ મંદિર આપણું પોતાનું છે. આ ડિફિકલ્ટ ટાઈમ્સમાં આપણે મંદિર કરીએ છીએ. That means you have to work harder. અને કોઈ એવી કલ્પનામાં નહીં રહેતા કે જ્યારે ભગવાન અને સંતે આપણા પર ભાર મૂક્યો હોય, then he generates તમારા બધાના પણ વ્યવહાર એટલા સારા થશે કે આપણે જ આ મંદિર પૂરું કરી શકશું. We don't have to beg outside or go outside. We will be able to do it. ભગવાન દેશકાળ સારા કરશે. Provided you start looking at things different. I'm not telling you don't look at differently. You love it. We love it. Everybody loves it. But do it with greater passion. Passion એટલે ઘરમાં લગ્ન હોય, કાંઈ લેવા દેવા ના હોય ને તોય કૂદકા મારે. મેં ઘણા બધાને પૂછ્યું છે કે સાંઈ કે મારા મિત્રના લગ્ન છે કે 10 દિવસ માટે હું ત્યાં છું. મેં કહ્યું કરવાનું શું 10 દિવસ, કે ખાલી બેસવાનું? એવું જ કરો છો? મેં બધું તપાસ કરી છે. હવે ખાલી અમને તમે કહો છો કે 10 દિવસ, કોઈ ઊભો થઈને એક ચમચી પીરસતું નથી. પેલો આમંત્રણ લખે તમારે બેસવાનું ખાલી, બસ. આ બધું બહુ ઊંડો ઉતર્યો છે. મેં કહ્યું આ 10 દિવસ ગુમ થઈ જાય છે, શેની વાત થાય છે? 10 દિવસ. અને અહીંયા આપણે ખાલી સેવા લખાય કે સ્વામી હું તો બહુ કરી ચૂક્યો છું. તમારી રવિ સભા અને રવિવારના દિવસો ગણાય જ નહીં. એ તો તમે ભગવાનના આશીર્વાદ રિન્યુ કરવા આવો છો, જેથી કઈ અઠવાડિયું સચવાય. આ બધું તો એક્સ્ટ્રા બોનસ છે. And if you start counting little things, જે આપણે સંકલ્પ કર્યો, I'm not give with a happy heart. જે આપણે સંકલ્પ કર્યો you give. ના દેશકાળ સારે તો ભગવાન તો સમજે જ છે ને, એમને જ દેશકાળ ઉભા કર્યા છે. પણ સારા હશે ને તમે કહેશો નબળા છે તો નબળા. યોગી મહારાજ પાસે એક ભાઈ આવ્યા અને યોગી બાપાએ કીધું કે ગુરુ કેટલો પગાર છે? તેનો 1500 હતો. એને કીધું કે 1500 કહીશ તો કદાચ વધારે માંગે, કે બાપા 900. બાપા કે એમ ગુરુ? કે જાઓ 1100 થઈ જશે. તો 1500 નો 1100 થઈ ગયો. આ ભગવાનનો માહોલ છે. So we have to be honest and look, you are our people. તમારા દેશકાળ નબળા થાય તો જવાબદારી કોની? અમારી છે. તમે અનાથ નથી. You are not orphans. You belong to Pramukh Swami and Mahanswai. ને ચિંતા છે ને, અને દેશકાળ સારા થાય છે. I also want to say કે પહેલું, even if everything is negative, if you have the power to see it positive, તો ભગવાન છે ને આપણા બધા જ પરિસ્થિતિ દેશકાળ બદલે જ છે. The magic of seeing things positive એ શું છે ખબર છે? પહેલા તમારે નક્કી કરવું પડે કે મારે આ મંદિરનો એક ભાગરૂપ બનવું છે. પહેલા નક્કી કરવું પડે. આ દેશમાં રહેવાથી કેટલો બધો ટેક્સ એમને આપીએ છે કે નહીં? કાંઈ લેવા દેવા વગર. ગાડી નથી તોય રોડ ટેક્સ આપો તમે. એટલે કે મારે શું આપવાનો? છોકરા ભણતા નથી તો એજ્યુકેશન ટેક્સ જાય, પણ મારે તો ભણનાર જ નથી. કોઈ કોણ બોલે છે? હું એમ કેવું છું કે આપણે આ મંદિરના પહેલું મનમાં નક્કી કરશો ને તો એવરીથિંગ બધું સવડું થશે. અને આ પર્સનલ એક એક્સપિરિયન્સ કહું છું કે જો તમારા મનમાં નક્કી હોય કે લેટ્સ સે યુ વોન્ટ ટુ બી હેપી, there is nothing on this earth that can make you unhappy. પહેલેથી જ તમે દુખી દિલે જ બેઠા હો એન્ડ તમારી ઓળખાણ જ અનહેપીનેસ થી આપતી હોય. નહીં, ઘણાને તો ખાલી કોકને તો તમે ચાંપ ડાબો એટલે શરૂ કરે, પણ ઘણા તો એવા છે ને ઇન્ફ્રારેડ જેવા હોય, પસાર થાવ તમે પસાર થાવ તો એ દુઃખ ની જ વાત કરે કે સ્વામી આમ છે ને તેમ છે ને આમ છે ને તેમ છે ને આમ છે તેમ છે. બધા પાસે એક કેપેસિટી છે.
કે યુ હેવ અ મેમરી માઇનસ ધ ટ્રોમા. ધારો કે જો મને અહીંયા ઘડી એક ગેસ છે, વુન્ડ છે માથા પર. I still remember when we were little kids. So I invented a game with all the little kids કે બહુ મોટો દરવાજો હોય ને, મોટા ઇંગ્લેન્ડમાં જાયન્ટ પેલા તે દરવાજા ઉપર છે ને, યુ બાઉન્સ ધ દરવાજો and then get onto that gate. અને એ ગેટ એટલો ફાસ્ટ અથડાય, એમાં જે પડી ગયા એ આઉટ અને જે ટકી રહ્યા એ જીત્યા, એમ સમજી ગયા ને. પછી 2 જ જણા રહે તો પછી બીજા 6 જણા એ ગેટને એટલો બાઉન્સ કર્યા. This was a game I invented. And the guys who stuck to the gate won. એમાં મેં ફર્સ્ટ બાઉન્સ કર્યો and I fell and the gate came straight onto my neck and head. And I remember Kaku's shirt was full of blood and I was crying. It was full of pain. But there when I touched the scar, I remember the memory minus the pain. We have the power to Photoshop the pain out of our life. But some people don't choose to. ખ્યાલ આવ્યો? કોકને એના ફાધર મધર જોડે ઝઘડો થયો, કોક એનો બિટ્રેય કરી ગયો, એનો ફ્રેન્ડ જ હોય 20 years ago, તોય તમારી કથા થાય કે સ્વામી મારો સગો ફ્રેન્ડ, મારો અરે ઇટ્સ ઓવર, ગોન, લેટ ઇટ ગો. Photoshop that pain out. If you decide that you want to be happy, અત્યારે જ આ સભાની અંદર ગમે તેટલા તમે દુઃખમાં ડૂબેલા હોય ને, still you can rise out and take a breath of happiness. But if you don't decide, you'll never be happy. આનો અમે એક્સપેરિમેન્ટ કર્યો તો આફ્રિકામાં જ કર્યો છે. I would like to share it with you because it was in Africa. થોડા સમય પહેલા we had come અને અમે કંપાલા ગયા હતા. અને કંપાલાની અંદર બધા હરિભક્તો મારી પાસે આવે, મને કે સ્વામી આપણે મર્ચિસન ફોલ્સ જઈએ. મેં કહ્યું યા ઓકે. કે સ્વામી આપ છો, બે ત્રણ સંતો અને 4-5 હરિભક્તો, આપણે સ્પેશિયલ પ્લેન કરશું. પ્લેનમાં આપણે 1 કલાક જઈશું મર્ચિસન ફોલ્સમાં. ત્યાં પછી બોટમાં બેસીને રિવર નાઇલ ઉપર મર્ચિસન ફોલ્સ જઈ અને પછી બપોર સુધી પાછા આવી જઈશું. સર ઓકે લેટ્સ ગો. હવે એમાં થયું શું, હવે સાંભળજો. એમાં તરત જ હરિભક્તોને ખબર પડી કે સંતો જવાના છે, એટલે પછી નામો આવવા માંડ્યા. લગભગ 25-30 થયા. અને એમાં પછી વારા પાડવામાં આવે કે પ્લેનમાં કોણ આવે અને ગાડીમાં કોણ આવે. દુઃખ શરૂ. બહુ અઘરું છે. તમને લાગતું હોય પ્રતિષ્ઠા થાય ને તારે આગળ તો 4 જ રો હોય, કોણ ચારને બેસાડવા ને અમારું ભેજું ખલાસ થઈ જાય છે. ભગવાન મુંજાઈ જાય આમાં. બધા હક દાવા કરે પણ સંભળાય છે તો સરખું જ, આગળ જેવું સંભળાય છે એટલું જ પાછળ સંભળાય છે કે નહીં. અને જીવનમાં ઉતારવાનું શું છે? શબ્દ ઉતારવાના છે કે જગ્યા. તમે આગળ બેઠા હોય એટલે વધારે સારું સંભળાય, વધારે અંદર ઉતરે એવું છે જ નહીં. અત્યારે આ સભામાં જે ડિસ્ટન્ટ રિમોટલી, જે ડર્બન છે, કેપ ટાઉન ની અંદર છે, બોત્સવાના છે, જુદી જુદી જગ્યાએ આપણા જે બધા હરિભક્તો છે એ બધા જ સાંભળતા છે. દે આર ઇક્વલી પાર્ટિસિપન્ટ ઇન ધીસ થિંગ. જે શબ્દ જીવનમાં ઉતારે ને જીવન એનો ફેરફાર કરે એની જ જીત છે, સાંભળનાર અને બેસનારની નથી. સો વી વોન્ટેડ ટુ સે કે અમે નક્કી કર્યું ભેગું કે આપ કામ કરો, આપણે કોઈએ પ્લેનમાં નથી જવું. બરાબર ને? સોશિયલિસ્ટ આઈડિયા કે આપણે કોઈને પ્લેનમાં નથી જવું ને આપણે બધા જ ગાડીમાં જઈએ. બધા કે હા સ્વામી સારું. પ્લેન કેન્સલ થયું, ગાડી. તો કે સ્વામી ગાડીમાં જઈશું તો 6 કલાક થશે. નો પ્રોબ્લેમ, વિલ સ્ટાર્ટ એટ 6 in the morning. 12 વાગે પહોંચી જઈશું. ક્લિયર? બધા કે ફાઇન. થોડોક સમય થયો કે સ્વામી પણ એક મોટો પ્રોબ્લેમ છે. મેં કીધું શું? કે આપણે રવિવાર જવાનું છે. મેં કીધું હા. એ કે ત્યારે એકાદશી છે. એકાદશી ના દિવસે તો પાટોત્સવ પણ બદલાય છે. એટલે તરત જ બધાને થયું કે મેં કીધું લુક વેઇટ અ મિનિટ. આપણે જઈએ છે કેમ? ટુ બી હેપી. બરાબર? લેટ્સ બી હેપી. Let's turn this idea or a myth કે on an Ekadashi day, fasting na દિવસે you can't be happy. We can be happy. Just as we've said that we can be happy in a car, not in a plane. We can be happy driving 6 hours. Fine. Decide in your mind that we want to be happy. But na Swami, great. It's going to be great fun. Happy. Ekadashi na દિવસ હશે. એમાંય
સવારના 6 વાગે બધા આવી ગયા, કારણ કે તમારે 30 જણ હોય ને એટલે ગાડીઓ જાજી. એક ગાડીમાં 4 જ તમે ગણો, ઓલમોસ્ટ 8-9 કાર્સ. હવે જેટલી ગાડીઓ એટલી પ્રોબેબિલિટી ઓફ લિવિંગ ઓન ધ સેમ ટાઈમ બદલાય ને. તમે એકલા ગયા તો તમે ધારો ત્યારે નીકળો, પણ આખું કુટુંબને લઈને જાઓ. ઘણા હરિભક્ત એ જ મને કે ફરીને આવે ને પછી 3 દિવસ આરામ કરે. મેં કીધું તમે ફરવા ગયા હતા થાક ઉતારવા? કે સ્વામી અમારે છે ને 11 જણ હતા. શરૂઆત જ ત્યાંથી થાય કે 11 જણ હતા, એક તે બીજો રહી જાય ને આ છે રોજ અમારે લમણા કોટલે. હવે એ તો ઘરમાં ચાલતી હતી જ, પણ એ કે એના એ જ હતા મારી જોડે. You had gone to completely unwind and you come back completely wound up. પણ anyway, આપણે કીધું કે ચાલો આપણે 10 ગાડીઓ બધા આ ટાઈમે આવી જજો. આ તો આઈ વોઝ પર્સનલી ઇન્વોલ્વ. બધા ટાઈમે આવી જજો ને બધા એટલે બધા આવી ગયા. એક તો બ્રેવ હાર્ટ નીકળે છે કે સ્વામી હું ગાડી આગળ ચલાવીશ. સર ઓકે. બધી ગાડીઓ મને ફોલો કરે કે આ છે, મને ખબર છે કેવી રીતના જવું, નામ છે તેમ છે, કેટલી વાત જઈ આવ્યા છે ને. હવે એની જોડે તો યુ કાન્ટ આર્ગ્યુ, કારણ કે ધેર ઇઝ નો વે ઓફ ચેકિંગ ક્રેડેન્શિયલ્સ. આમાં આ કઈ એવું કઈ હાઈ પ્રોફાઇલ જોબ છે કે અમે તમારા ક્રેડેન્શિયલ ચેક કરતા? તમે મને કહેશો કે રસ્તો જોયો છે તો જોયો છે. સહી સેરો કે એક બ્રેવ હાર્ટ, આગળ ગાડી, અમારી બધાની ગાડીઓ પાછળ, અને શાંતિથી વી વર ગોઈંગ. આમ ડ્રાઇવિંગ કરતા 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 3-4 કલાક ડ્રાઈવ થયા, અને આ લોકોએ બુકિંગ કર્યું હતું કે 12 વાગે દે વુડ ચેક ઇન ટુ ધીસ હોટેલ જે હોય છે ને ઓન ધ રિવર સાઈડ, ત્યાં આપણે બધા જઈશું અને આ છે તે છે, ને પછી આપણે નાઇલમાં નીકળીશું. ઓકે. એમાં 2-3 કલાક ગયા એટલે મારી ગાડી વાળા મને કે સ્વામી કદાચ આપણે એક છે ને એક ટર્ન ભૂલી ગયા છે આમાં. So I said, why are we going? Everybody said to be happy. So I said, let's enjoy our being lost. ઉભા રાખ્યા પેલાને તો પેલો કે હા સ્વામી એવું લાગે છે કદાચ એક આવતું તું ખરું પણ રહી ગયું લાગે છે. હવે આ ટ્રેક એટલો પાતળો કે તમે આગળ જ જઈ શકો. There is no turning back. પેલો કે સ્વામી આપણને 2 કલાકનો ચક્રાવો થશે. મેં કહ્યું ઓકે, તો ચાલો લેટ્સ લુક એટ ધ વેલી. એટલે બધા ઉભા રહ્યા. લેટ્સ મેક ધ મોસ્ટ ઓફ ઇટ. વી આર લોસ્ટ, બટ વી આર લોસ્ટ ઇન અ બ્યુટીફુલ પ્લેસ. એટલે પછી બધાએ દૂરબીન લીધા. તમે સફારીમાં જાઓ ને તો પેલા દૂરબીનનો બહુ શોખ હોય, પછી 1 કલાકમાં તો થાકી જાઓ, આંખમાં વાગે, પછી લબડાઈ જ રાખ્યા હોય. કોઈ જોયે કે છે જ ભૂરતા વાઘ જોયા, ભૂરતા સિંહ જોયા. પણ આ પેલા તો પછી મેં કહ્યું જો પેલો બહુ ફાઇન ધોધ દેખાય છે, તો બધા જો કે હા અદભુત ધોધ, બહુ કેટલું બ્યુટીફુલ લીલોતરી છે. પછી તો છે ને તમારે ન છૂટકે રંગો બતાડવા કે પેલું બહુ લાઇટ ગ્રીન છે અને હેવી ગ્રીન છે અને આ ગ્રીન છે. We were actually compelling ourselves to be happy. પછી we were really happy અને આમ તેમ. પછી 2 કલાક મોડા એટલે 2 વાગે પહોંચ્યા. 6 કલાકની બદલે 8 કલાકે મર્ચિસન. અને પેલા લોજ વાળાએ તો કીધું કે બહુ ડિમાન્ડમાં હતા, 12 વાગ્યાની તો તમારી રૂમો આપી દીધી છે અમે. So I called everybody. I said, why are we here? To be happy. આપણે મેં કહ્યું લોજ માટે ક્યાં આવ્યા છે? આપણે તો મર્ચિસન ફોલ્સ માટે. હા એ બરાબર સ્વામી, બરાબર છે. સો અમે એક ડોર્મિટરી મળી, એમાં 30 જણા, નાનો સામાન. રાત તો રોકાવાનું હતું હજુ, સાંભળો. તો એક ડોર્મિટરી મળી, એમાં બધો સામાન નાખ્યો. અને પછી બધા કે ચાલો ચાલો. હવે જે બોટ અમારી માટે બુક હતી એ તો હતી જ નહીં, એટલે જે બીજી બોટ હતી એ બોટની અંદર અમે આ 30 જણા ચડ્યા. મોટી બોટ હતી થોડી, ઉપલા ડેકમાં ને નીચે ના અંતે. અને પછી એવરીબડી સ્ટાર્ટેડ લાફિંગ કે વાવ ઇટ્સ ગ્રેટ ફન. ને રિવર નાઇલ તો તમે જોઈ છે, દૂર બધા મગર દેખાયા જ, હિપોપોટેમસ દેખાય. અને એમાં લગભગ વી વર અબાઉટ a kilometer away from Murchison Falls. Suddenly the boat, started going round and round. અંદર જ ફર્યા કરે આમ. We started thinking કે આ કઈ સ્ટન્ટ કરે છે કે શું કરે છે? ફર્યા જ કરે. એટલે જે 2 કેપ્ટન અને એનો જે મદદનીશ અટેન્ડન્ટ હતો, so they started discussing something. અને કે આ તો આવું ચાલે છે. બધા તો ઓળખે તરત જ આપણા બધા હરિભક્તો જે હતા
એને શરૂ કર્યું કે આને છે ને આપણને ખોટી બોટ પકડાઈ દીધી છે, તકલાદી, કે આને છે ને અડધા જ પૈસા આપવા જોઈએ. મેં કહ્યું ભાઈ પૈસાની ક્યાં રામાયણ કરો છો, અહીંયાથી બચવાની વાત કરો. તમે અડધા પૈસા આપશો, ઓછા બચવાના છો. આપણું માઇન્ડસેટ શું જ ખબર છે? વી ઇક્વેટ એવરીથિંગ વિથ મની. કે અડધા પૈસા આપ્યા એટલે પતી ગયું એમ. મેં કીધું અડધા નહીં, તમે બધા સંકલ્પ કરો. મેં કીધું તમારા હાવભાવ બધાને દેખાય છે, આ અત્યારે આમાંથી બારે કાઢી શકે એવા બે જ છે. આપણે નાઇલ જોઈ નથી, બોટ ચલાવતા આવડતી નથી, કશું આવડતું નથી. શાંત થઈ જાઓ. And I said, why are we here? To be happy. બધા જ કે આમ ધીરે ધીરે be happy. So we are here to be happy. પછી હજુ પૂરું નથી થતું, ભારો. પછી તો એમાંય ત્યાં એક બીજો ભ્રેવાટ હતો. એક કામ કરો, આપણી છે ને મોટર છે ને બગડી ગઈ છે, એટલે આપણે મોટરને આમ પકડી રાખીએ. પેલા એ કીધું કે જે મોટરની અંદર જે રડર હતું, એમાં જે મેઇન જે પેલા આંકડાના જે બધા સ્ક્રૂ હોય ને, એ જ લપસી ગયા છે, નદીમાં પડી ગયા છે. એટલે તમે મોટર ચલાવો ને એટલે બોટ ગોળ જ ફર્યા કરે. એમાં ફરિયાદ કરતી હતી ને એમાં મોટી ક્રુઝર જાય ને, એમાં બધા ટુરિસ્ટ, ફોરેન ટુરિસ્ટ, and they are all waving at us as if we are doing some fun. Wow, great, amazing. They were happy but we were not. કોઈ પૂછે નહીં કે આ શું થયું છે, બધાને લાગે કે we are doing some special show. પછી આપણે કીધું કે કામ કરીએ. મેં કોઈ અડતા નહીં. I took off my ગાતરિયું, મોટરને બાંધીને બે હરિભક્તોને આપ્યું કે તમે આ પકડી રાખજો. The captain suddenly got courage. કારણ કે અમે એની કઈ બૂમા બૂમ ને આ તે નહીં બધા શરૂ કર્યું ને, પૈસા કાપી નાખીએ, આમ છે ને આ વાત છે ને. એવું કરતા જ નહીં, કાંઈ આપણે ડબલ આપવાના છે, નક્કી જ રાખજો. હવે એ કરી અને he took us straight to Murchison, ત્યાં સુધી. So we went, we saw, ત્યાં સુધી he radioed, another boat came, we came out. When we landed, પાછા હરિભક્તોએ આપણા વચન પ્રમાણે એને ડબલ પૈસા આપ્યા. You know what he said? I have never ferried passengers as kind and compassionate like you. The captain was moved. Not only was he moved, બીજે દિવસે સવારના 6 વાગે અમે નીકળતા હતા ત્યારે અમારો સામાન લઈ અને ગાડીઓમાં ચડાવવા માટે આવ્યો. એને આવવાની જરૂર નથી. He became so close to us. અને અમે જ્યારે પાછા ગયા ત્યારથી આ જ દિવસ એ જે બધા 30 હરિભક્તો મને જ્યારે મળે ને ત્યારે કે સ્વામી, it was the happiest day of our life. Why? Because you conditioned your mind that I want to be happy. નીકળ એક પણ વસ્તુ હેપીનેસ લાવે એવું હતું? પ્લેનમાંથી ગાડી 2 કલાક ખોઈ જવાનું, રૂમ ના મળે, બોટ ફરફર કરે, આજુબાજુમાં મગર અને તે વખતે પછી આમ બહુ મન ના થાય જોવાનું. બધી જ રીતે એવરીથિંગ, અને પાછો ઉપવાસ, nowhere to sleep, and yet we were happy. એવા દેશકાળ તો નથી ને તમારા? Be happy. If you decide that you want to be a part of this mandir, then you will find a way to be a part of it. And I tell you, when you are a part, not just a spectator, એ પછી નાના બાળકો હોય, યુવાનો હોય, 5 જણને તમે વાત કરશો, કોકને કોઈ મંદિરમાં આવે, કોક જુદી રીતે સેવા કરે, જેને કંઈક સંકલ્પ કર્યા છે મંદિર માટે, એને honestly you should give it to God. 3 ways you can participate. Those who don't have anything, you can still participate. The real magic lies in dreaming the same dream. આ સભામાં what is the probability of all of us falling asleep? તમે કહો સ્વામી તમે લાંબુ કરો તો probability becomes higher. What is the probability કે આપણે બધા જ એક સામટા સૂઈ જઈએ? છે 10%, 5%. But suppose all of us are sleeping right now. What is the probability of all of us having the same dream?
બોલો કેમ બધા? તમારું તો ઇન્ટેલિજન્ટ મંડળ કહેવાય છે. શું પ્રોબેબિલિટી છે બોલો? હેવિંગ ધ સેમ ડ્રીમ. હે? 0. ઓકે, ચાલો આપણે 1% તો આપીએ. પણ પ્રોબેબિલિટી 0. એવરીબડી ડ્રીમિંગ. વોટ ઇઝ ધ પ્રોબેબિલિટી કે આપણે બધા જ ઊંઘી ગયા, સ્વપ્નો આવે, આપણે બધા જંગલમાં છે અને બધાની પાછળ એક વાઘ પડ્યો છે અને બધા જ ઝાડ ઉપર ચડી ગયા અને એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર જઈએ છે. વોટ ઇઝ ધ પ્રોબેબિલિટી ઓફ હેવિંગ ધ સેમ ડ્રીમ ઇન ધ સેમ સિક્વન્સ? કલ્પનાની બહાર જતું રહ્યું ને. અને પછી એ સ્વપ્નમાં તમે બધા જ એકદમ નીચે કૂદો અને પડો અને એક સામટા આપણે જાગી જાય, બધા કે બચી ગયો. એક સામટા આપણે બોલે કે હાશ બચી ગયો. No probability. But suppose we all had the same dream in the same sequence and the same time. The energy in this whole would be bigger than the whole of the earth combined. The energy level કેટલું વધી જાય? People ask me કે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ કેવી રીતના થયો? All 80,000 volunteers and all millions of Hari Bhaktas had the same dream in the same sequence, in the same chronology. That's why Pramukh Swami Maharaj Shatabdi Mahotsav થઈ શકે. લોકોના ઇવેન્ટમાં 80,000 માણસો નથી આવતા ને આપણે તો 80,000 વોલન્ટિયર્સ હતા યાર. 80,000 વોલન્ટિયર્સ ને રાખવા ક્યાં? સવારના જમવા તમે નાસ્તો કરવા તોય સમયો. You look at the logistics I'm trying to tell you. એમાંથી 2 બીમાર થાય, 10% બીમાર થાય, એ પણ 8,000. Try and understand what I'm trying to talk to you about. 800 acres માં જમીન મળવી, સમથળ કરવી. નેચરલી એવી જમીન મળી, ત્યાં રસ્તા બનવાના બાકી હતા, ત્યાંની લોકલ લોકોની ઈચ્છાથી રસ્તા બને ને સરકાર કરોડો રૂપિયા ખર્ચીને રસ્તા બનાવે ઇન ટાઈમ. આખી જમીન 3 પોલીસ સ્ટેશન ની અંદર હતી, એટલે કોક ચોર ચોરીને આ બધી નીકળે તો તમારે ચોરી આ પોલીસ સ્ટેશન નગરી કરી હોય ને નીકળે પેલી બાજુથી. It's so difficult, it's almost impossible to think about. But I want to tell you, if God is with you, if your mind is there, and if you are positive, things change. જ્યારે આપણે આ ફાર્મર્સની સભા હતી ને, ત્યારે અમે લગભગ 10-12 સંતો બધા ગયા હતા. I had flown in specially from Dubai. બધા અમે સ્ટેજ ઉપર બેઠા હતા અને લગભગ 400-500 માણસોની સભા, બહુ જ ઓછા સત્સંગી, 2-5, બધા જ બિન સત્સંગી. અને જ્યારે વાતો ચાલી કે આટલી બધી જગ્યા છે, બધાની એકર્સ જગ્યા છે, બધી જગ્યા અમને વાપરવા આપજો, 1 વર્ષ નહીં 2 વર્ષ માટે. Who will give that? ફાર્મ કરતા હોય બધું જતું કરીને. અને જ્યારે બધી વાતો ચાલતી હતી એમાં એવરીબડી વોઝ હેપી, યુ કુડ ફીલ સાયલન્ટ. બધી સમયાની વાત ચાલી, આ થશે તે થશે, પ્રમુખ સ્વામીની વાતો ચાલી, બધું એવરીથિંગ સીમ રિયલી ગુડ. એના લીડર્સે કીધું કે સ્વામી બધું બરાબર છે, વી આર વિથ યુ. સડનલી મને વિચાર આવ્યો, આપણે જેમ પ્રમુખ સ્વામીની રીત હતી, આમાંથી આપણે કહીએ ને કે તમારે કોઈ કાંઈ બોલવું છે નહીં. સ્વામી દર મીટિંગ થાય ને ટ્રસ્ટીની, પછી બધા સ્વામી કે તમારે બોલવું છે. એમાં મુકેશભાઈ હોય તો ખાસ કે મુકેશ અને સુભાષ સ્વામી કે તમારે બોલવું છે, ખ્યાલ આવે ને. અને જે કંઈ કેવું કે બધાને સ્વામી પૂછે. એટલે અમે જાહેરાત કરી કે આમાંથી કોઈને કાંઈ બોલવું છે. અને અમે એક ફાર્મર ઉભા થયા, માઇક ઉપર ગયા, એમણે શરૂ કર્યું કે બધી વાતો તો થઈ, આમાં સ્ટેજ ઉપર બેઠેલા સંતોને જમીનની કાંઈ ખબર ન પડે. આપણે જમીનદાર છે ને આપણે ખેડૂતો છે ને આપણને ખબર છે કે જમીનની 1-1 ઇંચ માટે માથા તૂટતા હોય છે. કે મને લાગ્યું બાપરે બાપ આને ક્યાં ઉભા કર્યા બોલાવવા મને. મેં માળા કાઢી, મેં કહ્યું આ પતી ગયું અને પાછું મેં જ ઉભા કર્યા હતા. It looked so bad and I felt so bad. I was oh God, મહારાજ સ્વામી રક્ષા કરો. કારણ કે he went on and said કે બસ મારે એ જ પૂછવું છે કે આ જમીન તો લેશે આપણી, પણ પાછી જમીન આપણી જેવી છે એવી મળશે? Everybody is quiet. બધા ક્વાયટ હતા એટલે પછી એ વધારે એનું વોલ્યુમ ગયું.
બસ એ જ મારે પૂછવું છે કે ગેરંટી શું કે આપણી જેવી જમીન છે એવી જ પાછી મળશે? કે આમાં કોને ખબર છે ક્યાં છે, ક્યાં એનો શેડો છે, આ છે તે છે, ક્યાંથી ખબર પડવાની? વેન્ટ એન્ડ ઓન એન્ડ ઓન. પછી એને વધારે હિંમત આવી ગઈ કે હું એ જ કહું છું કે આમાંથી જેને વિશ્વાસ હોય કે આપણને જમીન પાછી મળશે એ જ આંગળી ઊંચી કરે. સો હી ઇઝ હોપિંગ કે કોઈ નહીં કરે, કે જેને વિશ્વાસ હોય એ આંગળી ઊંચી કરે, બીજા કોઈ આંગળી ઊંચી કરવાની જરૂર નથી. એમાં ટુ હિઝ શોક એન્ડ સરપ્રાઈઝ 400 આંગળી ઊંચી કરી. એની સર હા બસ સ્વામી એ જ કહેવા આવ્યો છું કે બધા રાજી જ છે. અમારે કોઈ જવાબ આપ્યો નથી. પ્રમુખ સ્વામી મહારાજ એના મનમાં રહીને જ પ્રશ્ન સોલ્વ કર્યો છે. આ મંદિરમાં તમે ખાલી તૈયારી બતાડો, ભગવાન સૌમાં પ્રવેશ કરીને કામ પૂરું કરશે. ભગવાન બેઠા છે અને સ્વામી બેઠા છે. ઇટ્સ ગોઈંગ ટુ બી અમેઝિંગ. બટ યુ હેવ ટુ ડ્રીમ ધ સેમ ડ્રીમ. Dream the same dream. Make your children dream the same dream. Somebody who you think is your friend, talk to him. If he is not willing to listen, he actually is not your friend. સમજાય છે? I'm not trying to say that break relationship with anybody, no. But what you are, you should be proud about it. Dream the same dream. The second thing is, be a part of seva. Whether volunteers બોલાવે, કંઈક કામ કરવાનું થાય, be a part of that. You can't be a simple spectator. And the third thing is, whatever you can, give a part of your heart. Even if you give money, give it with a happy heart. I don't want anybody giving anything with a sad heart. Even if you're giving your time, give it with a happy heart. Even if you have responsibility of leading the mandir, do it happily, not with a bitter heart. Kem, remember, we have 70,000 thoughts per day. 95% are repetitive. And I hope, God, that we fill those 95% with the thoughts of the mandir. If you can do that, then the mandir will happen before you even know it. ભગવાન બેઠા છે, દેવતાઓ આવીને કામ પૂરું કરશે. આજના દિવસે I don't want to take much more of your time, but remember, we are doing this out of love. જેમ શરૂઆત મેં વાત કરી કે it is because of love that this mandir has been, આખું મંડળ has been associated. It's because of love you come to the mandir. It's because of Pramukh Swami Mahan Swami's love that we feel privileged. હું એટલી વાત કરું છું, આ બધું જ હું તમને પ્રેમની વાત કરીશ ને, છતાં આપણો પ્રેમ છે ને આપણે બાર્ગેન કરીએ છીએ. બાર્ગેન એટલે શું? કે હું તમને અત્યારે જ સમજાવું કે હું તમને 56 પ્રકારના ભોજનનો થાળ તૈયાર કરું, 56 પ્રકારનો ભોજન, પણ તમે જમવા આવો અને હું કહું લેખા, એ તમને ગમશે કે હું તમને પ્રેમથી એક ગરમ દૂધનો ગ્લાસ આપું? ટેલ મી, વોટ વુડ યુ લવ? લવ. તમને પ્રેમથી એક ગરમ દૂધનો ગ્લાસ આપે એ ગમે ને? સ્ટેજ ઉપર તમે ઉપર આવો પછી તમારું બોલું કઈ બધું વાંચેલી જ વાત હોય કે ફલાણા ભાઈ બહુ સારા છે, છગનભાઈ સારા છે, અને આમ જોઈએ કે અને એ બહુ નિયમિત આવે છે, અને 10 મિનિટ એવું લખેલું વાંચેલું બોલે, લેશ માત્ર ભાવ ના હોય, એના કરતા પ્રેમથી કે તમે આવ્યા, ક્યારે આવ્યા? વોટ વિલ યુ લવ, 1,000 words without love or 1 word with love? બોલો. હા, મોટેથી બોલો. See, you would love 1 word with love and not 1,000 words without love. પણ હવે when I put the condition again, કોક તમને બહુ જ પ્રેમથી with great love એક રેન્ડ આપે અને એકદમ ગાડો બોડીને લે મિલિયન, તો શું લેશો? તમે કહેશો સ્વામી આખી જિંદગી ગાડો સાંભળું જ છું. હું તમને કહું છું, લવ ફોર ગોડ શુડ બી અનકન્ડિશનલ.
પૈસા માટે તમે ગાડો સાંભળવા તૈયાર છો તો ભજન ભક્તિ મંદિર માટે બધું જ કરવા તૈયાર થજો. ધેટ ઇઝ અવર લવ ફોર ધીસ અમેઝિંગ મંદિર. એન્ડ આઈ વોન્ટ ટુ ટેલ યુ, your future generations will be proud about what you could do in these times, difficult times, and times which were not conducive. ભગવાન દેશકાળ સારા કરશે, એમને જવાબદારી સોંપી છે તો એ પાર પાડશે. લેટ્સ જસ્ટ બીકમ અ પાર્ટ ઓફ ધીસ ગ્રેટ હિસ્ટ્રી. શ્રી સ્વામિનારાયણ ભગવાન.